હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બરોબર હશો, સેફ હશો? આજે હું બટેકાવડા બનાવવાની છું. તો હું ચણાનો લોટ અડવારું છું. તો એમાં જોશે ધાણા જીરું, મરચાં ભૂકી, હિંગ, હળદર ને નિમક. આ ગયા હિંગ, આ ધાણા જીરું અને આ મરચાં ભૂકી. આ 2 કપ છે ચણાનો લોટ. એનો થોડોક જાડો હોય. આવી રીતે મિક્સ કરી લેવાનું. થોડું થોડું આમાં જેમ પાણી મિક્સ કરો ને તો એમાં ગાંઠા ન થાય, નકર આમાં ગાંઠી ગાંઠી થઈ જાય. એટલે એકદમ એકિયારે બધું પાણી નહીં નાખવાનું. તો બટેકા વડા કરો, મારુંના ભજીયા કરો હોય તો આ વાત ચાલે. અને આ ચણાનો લોટ મેં રેડી કરી લીધો છે ને, આવો જોઈએ થિકનેસ. અને ભજીયા કરો તો થોડોક પાતળો કરી નાખવાનો અને એમાં અજમા નાખવાના. હવે આપણા 3 બટેકા મેં જે બોઇલ કરવા મૂક્યા હતા બાફવા, એ બફાઈ ગયા છે. અને હું બટેકા વડાનો મસાલો રેડી કરું છું. સૌથી પહેલાં આદું નાખી દઉં. પછી આમાં 10-15 કાળી દ્રાક્ષ છે. કોઈને ભાવે તો નાખવાની, નહીં નાખવાની. વરિયાળી છે. બટેકા બાફવા ટાઈમે સોલ્ટ નાખો તો તમારા બટેકા છૂંદો ના થઈ જાય. ફાઇન એવા ને એવા કડક બટેકા રહીએ. એટલે થોડુંક સોલ્ટ નાખ્યું. સુગર નાખું છું 2 ચમચી. હિંગ નાખું છું એટલે. ધાણા જીરાની 1 ચમચી. ગરમ મસાલો 1/2 ચમચી. મરચાં ભૂકી 1/2 ચમચી. બહુ તીખી નથી, મીડિયમ છે. આમાં ઘરમાં બહુ તીખું નથી ખવાતું એટલે. અને દાડમ પછી છેલ્લે નાખવાના, નકર મેશ કરીએ તો છૂંદો થાય, એમાં રસો થઈ જાય. હવે આ ફ્રેશ લેમન નાખું છું, લીંબુ. મિક્સ થઈ ગયું છે એકદમ ફાઇન. હવે ઉપરથી દાડમ નાખવાનું. દાડમ જેટલું જોઈએ એ પ્રમાણે નાખવાનું. ફોરે હાથે મિક્સ કરવાનું એટલે દાડમ છૂંદાઈ ના જાય ને. આખા રીએ બટેકું વડું ખાવ તો તમને ટેસ્ટ મજા આવે. હવે તમે જોઈ શકશો કે દાડમના બી આખા છે. કાળી દ્રાક્ષ ને બધું દેખાતું હશે. વરિયાળી ટેસ્ટમાં આવશે. હવે એને આપણે જે શેપ દેવો હોય એવો, ગોળ ગોળ નાના કરવા હોય તો નાના, મોટા કરવા હોય તો મોટા, આવી રીતે કરી લેવાના બધાને. બટેકા વડા બધા મેં વારી લીધા છે. અને હવે આપણે રેડી કરીએ તરવા માટે. આમાં મેં લીંબુ નાખ્યું છે એટલે એનાથી આપણા બટેકા વડા એકદમ ક્રિસ્પી થશે. અને લીટર ઈનો નાખવાનો, બહુ નહીં નાખવાનો. પછી એકદમ હલાવી નાખવાનું. ઈનો નાખીને તરત જ બટેકા વડા તરવાના. તેલ આવી ગયું છે તો આપણે એને તરવાનું ચાલુ કરી દઈએ. બટેકા વડા તરવામાં આપણે ધ્યાન રાખવાનું, નકાની કળી બહુ પડે. આપણા બટેકા વડા રેડી થઈ ગયા છે. તમે જોઈ શકશો કે આવા તરવાના. કોઈને વધારે ડાર્ક જોઈએ તો વધારે ડાર્ક કરી શકો છો. અને બટેકા વડા આવી રીતે તેલ નિતારી અને કાઢી લેવાના. તમે જોઈ શકશો કે આ બટેકા વડા હવે રેડી. હવે બટેકા વડા રેડી છે. આપણે ટેસ્ટ કરશું. અને કોઈ બી આપણે નાસ્તામાં ચાલે, કંઈ બી પ્રસંગમાં પણ બટેકા વડા આપણા ઇન્ડિયનના તો ફેમસ હોય, ફેવરેટ હોય. અને આપણે એને ટેસ્ટ કરશું. અને તમે બનાવજો દ્રાક્ષ વરિયાળીવાળા બટેકા વડા. ઓકે, મસ્ત. કોમેન્ટ મારજો, કોમેન્ટ મને કહેજો કે કેવા બન્યા છે.
તમને ટેસ્ટ લાગે, સારા લાગે તો બનાવજો. ઓકે.